જો કે દીકરીઓનું ખવાય નહીં, અમે તો દીકરીઓને મળે ને તો અમે કોઈને ગોતીએ નહીં. અમારે કામ ને અહીંયા કામ, અમારે ભેગું કામ ભેગું આવે કે જ્યાં જાવ ને કામ લઈ જાવ. અને ભાભી તો લટકું લેતી લઈ, બાઈએ કહી દીધું કાચી નહીં પાકી કેરી લઈ આવજો તો હું ખાઈ. કાચી નહીં ખાય કાબા હાવ થયા હગે વગેરે વહુરિયા ઉભે પગે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઈલ રાખવાની. તો હું ધારા બે જો અત્યારે તો નાઇટ ડ્રેસમાં છે અને તમને દેખાતું હોય છે કે જગ્યાએ ચેન્જ છે, પાછળનું લોકેશન એ ચેન્જ છે. તમે ક્યાં આવ્યા એ તમે કમેન્ટ કરીને કહેજો ને ગેસ કરો. લ્યો તમે કેવી પહેલાં તમને ધારાએ કહી દીધું કે ફઈની ઘરે. તો જો અહીંયા માસી ભાણી બે અત્યારમાં લેસન કરવા વાળા કામ થયા કા જતી. જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જો આ માસી ને આ ભાણેજ કેવી જોડી. માસી શીખવાડે કા. હાલો અને છે ને અમે આવ્યા છે નીતાબેનની ઘરે. સરપ્રાઈઝ તો હવે છે નહીં અને આવ્યા ને તો અમારા નણંદભાઈ અમારા હાટું કામ ભેગું કરી રાખ્યું. જો બા જય શ્રી કૃષ્ણ. હું બા બે આવ્યા છે વેકેશન કરવા, પણ વેકેશન કરવા આવ્યા ને તો અમારા નણંદભાઈએ કીધું કે પહેલાં અમને ઝારા કચરા કરાવો. જો આ ઘરનો સામાન કાઢ્યો, અમને કામ કરવા બોલાવ્યા, વેકેશન કરવા નહીં કા બા. જો આટલો તો કપડાનો ઢગલો છે, આ મારા હાહુ બેન ધોવાના છે, સાચું ને? તો હાલો હવે કામ કરવા આવ્યા તો બધા કામ કરી લઈએ, પછી આગળ નીતાબેનને મળાવું કેમ કે એ આજ અંદરથી સ્ટોક કાઢે છે કામનો. કાલ કપિલની ઘેર ગયા હતા ને વરસાઈ કહેતી હતી ને કંઈ ન કરો તો કંઈ નહીં, 2 દીના વાહિંદા કરી દેજો. ત્યાં અહીંયા આવ્યા ને એટલે નીતાબેન કે કંઈ ન કરો તો કંઈ નહીં, મને ઝારા કચરા કરાવીને જાઓ. હાલો જો બતાવું, અત્યારે થોડી ઘરની હાલત આવી છો, એડજસ્ટ કરી લેજો. એ અહીંયા જો કપડાં ધોય. જય શ્રી કૃષ્ણ. અમારે હાટું કામ કહો તમે રાખ્યું હતું ને પેન્ટિંગમાં, ક્યાં જોયું ને? વાહ વર્ષા કે અહીંયા નીતાબેન કે એટલે આપણે કામ જ કરવાનું છે. હા હું બે ને હો અમારે. તો હાલો મળીએ, થોડુંક કામ કરાવી દઈએ. ઘરની હાલત જો બધે કપડાં અહીંયા અમારા ઠેલા પડ્યા. લાવો હું લાવું? હાલો હાલો તો મળીએ. અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને લવ સ્ટોરી પાર્ટ 3 તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટમાં કહેજો. હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી અમે સાસુઓ કપડાં ધોઈ કચરા પોતા કરી કામ કરીને થઈ ગયા નવરા. બરાબર? ઘેરે અમારે કામ ને અહીંયા કામ, અમારે ભેગું કામ ભેગું આવે કે જ્યાં જાવ ને કામ લઈ જાઓ. મેં તમને નહોતું આગળ કીધું કે કામાવાલા છે ધામાવાલા નથી. એટલે અમારા નીતાબેનની અમથી હમણાં તબિયત થોડીક હાલે ને નરમ ગરમ. હવે તો વાંધો નથી, અત્યારમાં ગયા છે રિપોર્ટ કરાવવા, પછી બપોર પછી જવાનું છે રાજકોટ રિપોર્ટ કરાવવા. અત્યારે તો જમીને ડાયાબિટીસનો કરવાનો, એક સવાર વહેલા ગયા હતા 7 વાગ્યામાં. તો એ 2 માણા ગયા છે રિપોર્ટ કરાવવા. અમે બધી છોકરીઓના ઘરનું કામ કરાવ્યું ને બસ હવે હાલો હવે ચા પાણી પીવા છે કેમ કે 11 વાગ્યા. રસ્તો કર્યો ત્યાં પીધો ને બાબા, હવે નહીં હાલે. તો આજ જો મેં થોડાક વેસ્ટર્ન લુકમાં આવી ગયા હો. પાછી નાઈને કપડાં બદલાવ્યા, ધારાને તૈયાર કરી અને ધારા તો જતી ને રમવામાં મશગુલ છે. તો એ માસી ભાણે જ રમે. તો હાલો હવે ચા પી લઈએ મસ્ત મજાની, પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો નીતાબેન આવી ગયા છે દવાખાનેથી અને રિપોર્ટ અત્યારે કેવા આવ્યા? નોર્મલ આવ્યા કે થોડાક મહેમાનને જોઈને આમ ઊંચા આવ્યા? વાંધો નથી, કંઈ નહીં, અમે 2 દી રોકાવું ને એટલે લેવલ આવી જાય. કેમ કે કામનું તો ટેન્શન નથી અને ઝારા કચરા તો આપણે કરી દીધા. હજી કંઈ કામ હોય તો કાઢી દેજો. આમ હાહુ 2-3 દી રોકાઈએ ને તો મારે થોડુંક બોડી ઉતરી જાય, મારે હાહુ થોડાક પતલા થઈ જાય એટલે વાંધો નહીં. બરાબર ને? હાલો કેરીનું બોક્સ આવી ગયું છે તો હવે રોકાવું તો કામ કરીએ તો ખાવું તો ખરી ને. અમારે વર્ષા કહે એમ કે ભાઈ કામ તો કરવું પડે, એ નકરા પાપડ ખવડાવે, આપણે તો કેરી ખાવું. જો કંઈ દીકરીઓનું ખવાય નહીં, અમે તો દીકરીઓને મળે ને તો અમે કોઈને ગોતીએ નહીં. હવે તો ખાવા વારી જ કરીએ. આમાં નીતાબેનનું ઘર તો આમ પહેલેથી જ બાંધેલું છે. પહેલાં નીતાબેન આવતા ને કેશોદ તો ધારાના પપ્પા ફોન કરીને કહેતા, નીતા તું આવીને માંડવી બટેટાની ખીચડી બનાવી લઈ આવજે. કેમ કે બાને ટાઈમ ન હોય, ભેડની રેકડી હતી એટલે કામ કરતા હોય એટલે ટાઈમ ન હોય. એટલે જઈએ નીતાબેન ગોંડલથી કેશોદ આવે ને એટલે ડબરો ભરીને માંડવી બટેટાની ખીચડી કરીને લઈ આવે. એટલે અમે પહેલેથી જ દીકરીઓનું ખાઈએ એટલે અમને છે ને દીકરીઓનું પચે. એટલે અમે દાન પૂન ન કરીએ, અમે હામું લઈ જઈએ. તો મોટા છે તો એટલો તો ફેર પડે. તો હાલો હવે તૈયારી કરી લઈએ રસોઈની, પછી ઘડીક વાર હવે
ચર્ચા કરી લઈએ. બપોર પછી જવાનું છે પાછું દવાખાને બતાવવા. કા કેટલા વાગે જવું? 4 વાગે. હાલો 4 વાગે જાય પાછા રાજકોટ. 6 વાગે વારો છે એટલે રાતના વહેલા મોડ આવશે. અને અમારા હસમુખકુમાર ગયા બજારમાં આટો મારવા, એટલે એ આવશે તો બપોર પાછી મુલાકાત થાય, નહીંતર સીધા સાંજે મળશું. હજી તો આપણે 2-4 દી રોકાવાના છે. તો હાલો મળીએ થોડીક વાર રહીને. હાલો આવી જાઓ બધા કેરી ખાવા. અને કોને કોને ખાવી કમેન્ટમાં કહી દો એટલે બોક્સ મોકલાવી દઉં. અમારી નીતાબેન હમણાં પાછી લઈ આવશે 2-3 બોક્સ, તે તમને મોકલી દઉં. કા નીતાબેન લઈ આવશો ને? હે જો બા અહીંયા ગુવાર વીટે છે. આ જોઉજી આ ભાભી તો લટકું લેતી લઈ. બાઈએ કહી દીધું કાચી નહીં પાકી કેરી લઈ આવજો તો હું ખાઈ. કાચી નહીં ખાય કા બા? જો હાલો આજ ગવાર બટેટાનું શાક, દાળ ભાત, રોટલી. અને હવે જોઈએ કેરીનો રસ કરીએ કે ચીરું કરીએ. તો હાલો મળ્યા. હાલો રોટલી બનાવવા આપણો વારો છે રોટલી કરવાનો. અને જો બધા બેસી ગયા છે જમવા. હું જ બાકી છું અને 2 મારી ભાણકીઓ બાકી છે. જો હાલો બધા આવી જાવ જમવા. ને હસમુખકુમારે આવી ગયા. જય માતાજી. હાલો જો રસ, રોટલી, ગુંદાનો સંભારો, દાળ ભાત, ગવાર બટેટાનું શાક. તો બધા આવી જાવ જમવા. કા જતીન? હા તો તું તો બોલાવતો નથી, કેમ આવે બધાય? હાલો તો હવે હાલો જો આગળ બધા આવી જાય. બસ છે હોય એટલે તો જમવા બધા આવી જ જાવ. જતીન ન ખાય તો કઈ નહીં, આપણે ખાઈ લઈએ. તો હાલો હવે હું રોટલી ગરમ ગરમ ઉતારું ને આ બધા જમી લઈ પછી મારો વારો. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો જમવા બધાય. હવે આપણો વારો છે. રોટલી થઈ ગઈ તો હવે હું જમી લઉં. તમે આવી જાઓ બધાય. હાલો મળીએ. હેલો મિત્રો, કેમ છો? આ છે મારા મામી સૌથી મોટા લાડકવૈયા, ને આ છે મારા નાની સાસુ વહુનો પ્રેમ તો જુઓ. ના ના તમે તમારી નજર મારી ન લાગે. ના ના ઓ નાનીમાં તો ડાયા જ હતા. તો એ બધા છોકરા ત્યારે બધા છોકરા સુખી છે. અત્યારે કોઈ ગાંડા નહોતા, પણ તમારે લવ મેરેજ હતા તો એમાં અમારો શું પ્રોબ્લેમ કયો તમે? અમારો શું વાક? હવે વાક તો હવે તો નાની માને ખબર. હવે હાલો જો અમારી નાની બેન સૂતી છે. ધારા ઊભી થા. આ છે મારી બેન. બાધોડકી છે, બહુ જ બાધોડકી, મને બહુ જ હેરાન કરે. ને આ છે મારો દીકરો. હવે જવાના છે નાની માં, મામી ને મારી બેન. બાને લઈ જવાય. તમારા સાસુ માં છે, માને લઈ જવાય. શોપિંગ કરવા જાય છે. થોડી ખરીદી કરવા જાવી. તડકો છે. નીતાબેન ને હસમુખમાં બે હમણાં ગયા રાજકોટ. એ 6:30 આવશે અને મારે થોડુંક લેવાનું છે તો લઈ આવું. પછી આવીને તમને બતાવું, શેર કરું કે હું ખરીદી કરી. એટલે આ છે બહાર જવાનું તો કંઈ પ્લાન નથી, પણ થોડી કાંઈ કેન્ટીનમાંથી ખરીદી કરવી. કેમ કે હવે અમારા નણંદોએ એસઆરપીમાં હતા ત્યાં છેલ્લે કયું પ્રમોશન થયું? ISI નું. ISI છેલ્લે 3 મહિના કે 6 મહિના હતા કા? 3 મહિનામાં ISI નું પ્રમોશન મળ્યું હતું. 35-36 વર્ષ સર્વિસ કરી. એટલે અત્યારે હવે કેન્ટીનમાં જવું છે થોડી ખરીદી કરવા. એટલે ત્યાં વિડીયો શૂટિંગ અલાઉડ ન હોય. એટલે આવીને તમને ખરીદી બતાવશું. થોડીક જરૂરી વસ્તુ લેવા જવાનું. તો હાલો જઈ કાંઈક લેતા આવજો સારું, કાંઈક વસ્તુ કાંઈક આમ સારી. શું લઈ આવું? કુરકુરો લઈ આવો. કુરકુરો. અરે અમે કુરકુરિયા જેવા છીએ. એ જો મને ધારાય ઉઠી ગઈ. કુરકુરિયા નામ સાંભળીને ધારાય ઉઠી ગઈ. જો મને કુરકુરિયું ખાવું. કુરકુરિયા નહીં, આમ પાણીપુરી છે એવું કાંઈક હોય તો બરાબર છે. એવું આમ ન ખાય, એવું મન ન આવડે. ના ના વો મારા નાના બાપુજી છે ને એ બહુ મસ્ત પાણીપુરી બનાવતા. પાણીપુરી નથી ખાતા, ઘરે બનાવીને ખાઈએ. અમે નક્કી કર્યું અહીંથી જઈને હાથો કે છે ને પાણીપુરી બનાવશું ને પછી અમે ખાવું. એના કરતા મારા નાના બાપુજી હોત તો બિચારા કહેતો હાલો હાલો પાણીપુરી ખાવા. તો પછી અમે એમ જ કહીએ કે હોત તો કેવું સારું. અમે
પાવ રગડો, પાણીપુરી, ભેળ. મારી બેને નથી ખાધું, મારી બેનને અફસોસ છે. અને જો આ છે મારી મોટી ભાણેજ અને આ નાની નીતાબેનને 2 દીકરીઓ છે, દીકરો નથી. મેં આગળ તમને કીધું હતું. એટલે અને બોન્ડિંગ અમારું વધારે છે. મારા મેરેજ થયા ને ત્યારે તો કંઈક નાનકડી એવી હતી ને અત્યારે એનો ભાણિયો જો 5-6 વર્ષનો છે. એટલે સમય જતા વાર ન લાગે કેમ ગયો છે. હાલો હું તૈયાર થઈ જાઉં, પછી જઈ આવું શોપિંગમાં, પછી મળીએ. ન થાંભરું. હાલો ફ્રેન્ડ, હું નિશા બે હરક પદુડિયું થઈને હાલીને અહીં પહોંચ્યું. 15-20 મિનિટ લાગી અહીં આવતા. હવે તડકાની ને અહીં આવ્યા ને તો ખબર પડી કે કેન્ટીન બંધ. એટલે આજે છે કેન્ટીન બંધ, તો હવે કાલે આવવાનું સવારે. તો હવે જોઈએ કાલે સવારે ટાઈમ મળે કે નહીં. ધારાય બિચારી રોતી હતી આવા હાટું સારું થયું ન લઈ આવે ને ત્યારે એને ધર્મનો ધક્કો થાય. તો હાલો હવે પાછા પગપાળા મામી ભાણે જ બે પાછા જાય. આ તો અમે જઈ માતા હતી ડાયજેસ્ટ કરવા નીકળ્યા એવું થયું કા. તો હાલો જો કંઈક આવું છે. પહેલાં નીતાબેન છે ને આ સાઈડ રહેતા હો. આ SRP લાઈન કહેવાય, ક્વાર્ટર છે અહીંયા, પોલીસ સ્ટેશન છે. અને પહેલાં અહીંયા જ રહેતા. અને મારી પાછળ છે ને કેન્ટીન છે. એટલે કંઈ પણ વસ્તુ લેવી હોય ટોટલી અનાજ કરિયાણાથી માંડીને બધી વસ્તુ અહીં અવેલેબલ હોય. પણ અંદર વિડીયો શૂટિંગ બનાવી હોય કેન્ટીન. તો હવે અહીં પહોંચ્યા તો કેન્ટીન જ બંધ હતી. તો હાલો હવે જઈએ પાછા ઘરે. અને જો અહીંયા છે પોલીસ સ્ટેશન. આટલી અમારી એક્સરસાઇઝ થઈ ગઈ, કસરત થઈ ગઈ કઈ છે. તો હાલો હવે જઈએ ઘરે. તો હવે ઘરે જઈને જ મળીએ. આગળ છે ને બધાથી વધારે જ છે ને અમારી ઓલી મોટી ભાણકી છે ને એ જ રાજી થાય. જાઓ જાઓ, બે બહુ કહેતી હતી જાઓ જાઓ આગળ જજો ઘરે જઈને. તો હાલો ત્યાં જઈને હવે જોઈએ હું કે. હાલો તો મળીએ ઘરે જઈને. ફ્રેન્ડ અત્યારે ટાઈમ થયો છે 6 વાગ્યાનો અને પવન એકદમ જ ઉપડી ગયો છે ને વાતાવરણ આખું બદલી ગયું. જો વરસાદ ચાલુ થઈ ગયો છે, વરસાદ અંધારીને આવ્યો છે, કાળા ડિબાંગ વાદળા થઈ ગયા છે અને ઘરે કોઈ નથી, અમે સાસુઓ બે જ છે. તો હવે આ બધી વસ્તુ ઢાંકવા કરવામાં વર્ગા, કેમ કે આ ઝારા કચરા કર્યા હતા ને તો સેટી બહાર પડી છે, કબાટે બહાર છે. એ બે અંદર હાલો તો, હાલો હાલો. અને જો પવન કેટલો છે અને ધારાને જતીનને બેયને બહાર જવું જો, અને પવન જો કેટલો છે. હાલો હાલો અંદર હાલો. તો પવન એટલી ઝડપે ફૂંકાય છે ને વરસાદ એ જો છાંટા ચાલુ થઈ ગયા છે. તમે જો કેટલો વરસાદ છે અને વાતાવરણ આખું બદલી ગયું છે. તો હાલો હવે છોકરાઓને લઈને અંદર હાગવું બેહીએ, કેમ કે નીતાબેન ને અશ્મકુમાર ગયા છે રાજકોટ દવાખાને બતાવવા અને બે ભાણકી ગયું છે બજારમાં થોડી ખરીદી કરવા. તો હવે અમે ઘરે વૈધા ગયણા માણા કાબા. અમે હવે જો 4 જણા ઘરે વૈધા. હાઉથિયા હગે વગેરે વહુરિયા ઉભે પગે. અમારે જવું તું બગીચે, બધાને રાહ જોઈને બેઠા હતા તમે જાઓ, અમે હમણાં બગીચે જાઉં. તો વરસાદ કે જાઓ, કેમ જવાય. અચાનક જો વાતાવરણ બદલી ગયું, પલટો આવી ગયું વાતાવરણમાં. અને કેશો દે એવું જ છે. હમણાં પપ્પાને ફોન આવ્યો હતો ને તો એણે કીધું હા જાય જાય. એને કીધું કે અહીંયા છે ને એકદમ અંધારીને આવ્યો છે, હજી વરસાદ ચાલુ તો નથી થયો. પણ હવે એને ફોન કરીને આગળ સાહેબને પૂછશું કે કેશોદ વરસાદ છે કે નહીં, અને તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ પણ મને કહેજો. તો હાલો આજ વાત ઉપર આજનો વિડીયો એ જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો બ્લોગ? જો તમને ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો. જય ભોલેનાથ. ધારા જય ભોલેનાથ, બાય બાય.